કિચનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે શીખીશું મેકરોની પાસ્તા। જો તમને મારી આ વાનગી ગમે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઇબ અને મારી વાનગીને જરૂરથી લાઈક કરજો। તો ચાલો હવે આપણે જોઈએ તેની રીત। સૌપ્રથમ આપણે એક તપેલામાં 5 થી 6 ગ્લાસ પાણી એડ કરી દઈશું અને ઉકળવા દઈશું। તમે જોઈ શકો છો આપણું પાણી સરસ ઉકળવા। હવે આપણે તેમાં પાસ્તા એડ કરી દઈશું। એક ચમચી મીઠું એડ કરી દઈશું। એક ચમચી જેટલું તેલ નાખી દઈશું અને બધાને હલાવી દઈશું। પાસ્તાને હાઈ ફ્લેમ ઉપર આપણે પહેલા 3 મિનિટ ચડવા દઈશું। ત્યાર પછી આપણે એમાં થોડી અડધો કપ જેટલી મકાઈ એડ કરી દઈશું, જેથી આમાં મકાઈ થોડી બફાઈ જાય અને હલાવી દઈશું। આપણા પાસ્તા સરસ કૂક થઈ ગયા છે। હવે આપણે તેને સ્ટ્રેનરમાં કાઢી લઈશું। પાસ્તાને આ રીતે સ્ટ્રેનરમાં કાઢી તેના ઉપર આપણે થોડું ઠંડુ પાણી નાખી દઈશું અને થોડા હલાવી દઈશું। સૌપ્રથમ આપણે કડાઈમાં 3 ચમચી તેલ એડ કરીશું। તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને હલાવી દઈશું। આપણી ડુંગળી સુકળાઈ ગઈ છે। ત્યાર પછી આપણે તેમાં કેપ્સિકમ એડ કરી દઈશું। અહીં મેં રેડ અને ગ્રીન કેપ્સિકમ લીધેલા છે। ત્યાર પછી આપણે ટમેટાની પ્યુરી એડ કરી દઈશું। તમે અહીં ઈચ્છો તો ટમેટાની પ્યુરીની જગ્યાએ ટમેટા ઝીણા સમારીને પણ લઈ શકો છો। હવે થોડી વાર આપણે આ રીતે તેને પાકવા દઈશું। હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, થોડી હળદર એડ કરી દઉં, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, બધાને મિક્સ કરી દઈશું। ત્રણ ચમચી ટોમેટો કેચઅપ એડ કરી દઈશું। 1 ચમચી પિઝા પાસ્તા સોસ એડ કરી દઈશું અને બધાને સરસ મિક્સ કરી દઈશું। બોઇલ કરેલા પાસ્તા એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું। ગેસની ફ્લેમને થોડી ધીમી કરી દઈશું। મેં મેક્રોની પાસ્તાનો ઉપયોગ કરેલો છે। તમે ઈચ્છો તો કોઈ પણ પાસ્તા લઈ શકો છો।
આપણે 1 મિનિટ માટે ઢાંકી દઈશું પાસ્તાને. હવે આપણે તેમાં 1.5 ટેબલસ્પૂન ઓરેગાનો એડ કરી દઈશું. હાફ ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. 1 ટેબલસ્પૂન મેગી મસાલો એડ કરી દઈશું અને બધાને સરસ મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણા પાસ્તા એકદમ સરસ દેખાઈ રહ્યા છે. તમે આમાં ઈચ્છો તે વેજીટેબલ્સને એડ કરી શકો છો. હવે આપણે તેમાં 1 ક્યુબ ચીઝ છીણી લઈશું. અને મિક્સ કરી દઈશું. રેવા દઈશું. ગેસની પાસ્તાને મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. હવે કોથમરી ઉપર આપણે સ્પ્રિંકલ કરી દઈશું. હવે અને ચીઝ એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા મેક્રોની પાસ્તા.